ચાલો તો મેંદાને કહીએ બાય બાય અને ઘરે જ બનાવીએ ઘઉંના લોટમાંથી નોન સ્ટિકી અને એકદમ જ બજાર જેવા ટેસ્ટી નૂડલ્સ. સ્વાગત છે આપ સૌનું ફૂડ પુરાણમાં. આપણે સૌ જાણીએ છીએ કે મેંદો એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. તો ચાલો મેંદાને ઘઉંથી રિપ્લેસ કરીએ અને ઘરે જ ઘઉંના નૂડલ્સ બનાવીએ. આ નૂડલ્સ બનાવવા માટે આપણે સૌથી પહેલાં ઘઉંના લોટમાંથી રોટલીનો લોટ બાંધવાનો છે. આ લોટને આપણે બાંધી અને 20 મિનિટ માટે વિસમવા દઈશું અને પછી તેને સરસ રીતે કૂણવી લેશું. હવે આપણે એક તપેલાની અંદર 2 થી 3 ગ્લાસ જેટલું પાણી લેશું. તેની અંદર થોડું તેલ ઉમેરીશું અને મીઠું ઉમેરીશું. હવે ચાલુ થાય છે આપણી નૂડલ્સ બનાવવાની પ્રોસેસ. આના માટે આપણે સેવ કે ચકરી પાડવા માટેનો સંચો લીધો છે. તે સંચાની અંદર જે સેવની જાળી હોય છે તેમાંથી નાની અને મોટી જેવી તમારી ચોઈસ પ્રમાણે નૂડલ્સ બનાવવી હોય તેવી જાળી લેવાની છે અને તેને અને સંચાને બરાબર ઓઇલથી ગ્રીસ કરી દેવાના છે અને સંચાને એકદમ જ સેટ કરી દેવાનો છે. આપણો સંચો છે એ ઓઇલથી બરાબર ગ્રીસ થઈ ગયો છે. આપણે જે રોટલીનો લોટ બાંધેલો હતો એના મોટા લુવા કરીશું અને એને આ સંચાની અંદર સ્ટફ કરીશું. હવે ટાઈમ છે નૂડલ્સ પાડવાનો. તો અહીંયા સૌથી મહત્ત્વની ખાસ ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ એ છે કે જ્યારે પાણી એકદમ બરાબર ઉકળવા માંડે એ જ સમયે આપણે આ નૂડલ્સને પાણીની અંદર સેવની જેમ પાડવાના છે. આપણી ડિઝાયર્ડ લેન્થના નૂડલ્સ પાડી દઈએ એટલે એને કટ કરી લેવાના છે. પાણીને ઉકળતું જ રાખવાનું છે, ગેસને ધીમો કરવાનો નથી. જો વચ્ચે વચ્ચે આપણે આ નૂડલ્સને છૂટા કરવા માટે કે બીજા કોઈ કારણોસર હલાવવાની જરૂર પડે તો અહીંયા આપણે વેલણનો ઉપયોગ કરશું. ચમચા કે બીજી કોઈ વસ્તુનો ઉપયોગ કરવાનો નથી, જેથી નૂડલ્સ છે એ તૂટી ના જાય. હવે આ નૂડલ્સને જો આપણે જાડા કે પાતળા કર્યા છે એ પ્રમાણે 1.5 મિનિટથી માંડી અને 3.5-4 મિનિટ સુધી એને કૂક કરવાના છે. આનાથી ઓછા કે આનાથી વધારે કૂક કરવાના નથી. આપણે જે આ નૂડલ્સ બનાવ્યા છે એને લગભગ 2.5 થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે એને એક ઝારામાં કાઢી લેશું. મેં આ ઝારાની નીચે એક તપેલું સેટ કરી લીધું છે. જે આ નૂડલ્સ આપણે કાઢ્યા છે તેના ઉપર હું હવે ફ્રીઝનું ઠંડુ પાણી રેડીશ. ફ્રીઝનું ઠંડુ પાણી આપણે એટલા માટે રેડવાનું છે કે જે નૂડલ્સ છે એ ગરમા ગરમ બોઇલ થઈને બહાર આવેલા હશે તે જો આપણે આમ જ મૂકી દઈશું તો એ ઓવરકુક થઈ જશે. આ કુકિંગ પ્રોસેસને સ્ટોપ કરવા માટે અહીંયા આપણે ઠંડુ પાણી છે એના ઉપર સ્પ્રેડ કરીશું. આ સ્ટેજ ઉપર જો તમને જરૂર લાગે તો તમે થોડુંક ઓઇલ કરી અને બધા નૂડલ્સને પણ એનાથી ગ્રીસ કરી શકો છો. પણ આપણા નૂડલ્સ અત્યારે એકદમ નોન સ્ટિકી છે, આપણે ઓઇલથી ગ્રીસ કરવાની રિક્વાયરમેન્ટ નથી. આ સેમ પ્રોસેસથી આપણે બાકીના લોટમાંથી નૂડલ્સ બનાવીને હવે તૈયાર કરીશું. તો આવી જ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી જાણવા માટે ફૂડ પુરાણને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોને લાઈક કરો. આ નૂડલ્સમાંથી તમે તમારી પસંદગી પ્રમાણે મેગી ટાઈપ નૂડલ્સ, હક્કા નૂડલ્સ, શેઝવાન નૂડલ્સ કે કોઈ પણ નૂડલ્સ છે એ ઘરે બનાવી શકો. મેં અહીંયા આ નૂડલ્સની અંદર થોડી ડુંગળી, ટમેટાં, આદુ મરચાંની પેસ્ટ આ બધાને થોડા તેલની અંદર સેલો ફ્રાય કર્યું છે. તમે તમારી ચોઈસ મુજબ આની અંદર બીજા વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો, જેમ કે કોબી, ગાજર, વટાણા, કેપ્સિકમ, જે તમારા ટેસ્ટને સૂટ કરતું હોય. આની અંદર આપણે આપણા નૂડલ્સ ઉમેરીશું.
એકવાર બરાબર સરખું ચલાવી લઈશું. આપના ટેસ્ટ મુજબ આમાં બીજા બધા સોસીસ એડ કરી શકો છો. મેં અહીંયા મરીનો પાવડર, રેડ ચીલી સોસ, ગ્રીન ચીલી સોસ, સોયા સોસ અને ટોમેટો કેચઅપ એડ કર્યા છે. તમે ધારો તો માત્ર મેગી મસાલો પણ એડ કરી શકો છો, શેઝવાન સોસ પણ એડ કરી શકો છો. આમાંથી કોઈ સોસ એડ કરી શકો છો, સ્કીપ કરી શકો છો અને તમારી ચોઈસ મુજબના નૂડલ્સ ઘરે બનાવી શકો છો. તો આજે જ આ હેલ્ધી નૂડલ્સને ઘરે બનાવો અને આ નૂડલ્સ તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં.